બારડોલીના સુપ્રસિદ્ધ અને પૌરાણિક કેદારેશ્વર મહાદેવના મંદિરે દિવાળીના પર્વ રોશનથી સજાવવામાં આવ્યું છે. સાથે જ મંદિરના પાટ પર દર્શનાર્થે ખુલ્લું મુકાતા શિવભક્તોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. હિન્દુ ધર્મના મોટામાં મોટો તહેવાર એટલે દિવાળી. દિવાળીના પર્વની ઉજવણી સમગ્ર દેશમાં ધામધૂમથી કરવામાં આવે છે. હાલ થોડા દિવસો બાદ દિવાળીનો પર્વ આવનાર છે ત્યારે બારડોલીના તમામ મંદિરો સરકારી ઇમારતો સહિત નગરને રોશનથી ઝળહળતું કરી દેવામાં આવ્યું છે. બારડોલીના ખલી ગામે આવેલા પૌરાણિક સ્વયંભૂ સુપ્રસિદ્ધ અને શ્રદ્ધાળુના આસ્થાનું કેન્દ્ર એવા કેદારેશ્વર મહાદેવ મંદિરને પણ ઝગમગતી રોશની તોરણો તેમજ ઝુમ્મરો દ્વારા અદભુત સજાવવામાં આવ્યું છે. સાથે જ કોરોના કાળ દરમિયાન બંધ કરવામાં આવેલ કેદારેશ્વર મહાદેવ મંદિરના પાઠ દર્શનાર્થ માટે ખુલ્લા મૂકવામાં આવતા ભક્તજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. હું શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિરના પૂંજારી ટ્રસ્ટી વિજયગીરી ઠાકોરગીર ગોસ્વામી બોલું છું. હાલની પરિસ્થિતિની અંદર કોરોનાની અંદર માર્ચ મહિનાથી જે એક વિશ્વની અંદર જે કોરોના ફેલાયો હતો અને એની અંદર ઘણા આ ભારતની અંદર પણ ઘણી જગ્યાએ એનું રોગ બધાને ઘણાને થયા હતા. હાલની પરિસ્થિતિની અંદર હવે ધીમે ધીમે એ નાબૂદ થઈ રહ્યો છે અને ભારતની અંદર અત્યારે ઘણો ઓછો થઈ ગયો છે, જેના કારણે લોકોને હવે આનંદ પણ થયો છે. હાલમાં દિવાળી પણ નજીક આવી ગઈ છે અને દિવાળીની અંદર લોકો ધંધા માટે પણ નીકળે છે. બીજી વાત, ગુજરાતની અંદર અને સુરત જિલ્લામાં જે પ્રતિષ્ઠિત મંદિર કેદારેશ્વર મહાદેવ મંદિર આવ્યું છે, જેનો હું પૂંજારી છું, અને કેદારેશ્વર મહાદેવની મંદિરની અંદર જે આપણે માર્ચ મહિનાથી બંધ હતું, જે પવિત્ર મહિનો શ્રાવણ મહિનો અઢીક મહિનામાં પણ બંધ રાખવામાં આવ્યું હતું, હાલ અત્યારે બારડોલી તાલુકાની અંદર કોરોના લગભગ નાબૂદ જેવો થઈ ગયો છે એવું જાણવામાં આવે છે. અને એના કારણે મંદિરના દ્વાર પણ ખોલી દીધા છે અને હાલની અંદર બધા ભક્તજનોને હવે બધા દર્શનાર્થે આવવા માંડ્યા અને ત્યાં બેસે છે. અને હાલની પરિસ્થિતિમાં ટ્રસ્ટીઓ તથા એના દ્વારા અત્યારે ઘણું શણગાર લાઇટિંગનો શણગાર કરવામાં આવ્યો છે અને બહુ સરસ લાઇટિંગ કર્યું છે અને દર્શનાર્થીઓ પણ હવે ધીમે ધીમે ઘણા આવવા માંડ્યા છે.